સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં શહેર વિકાસ સહિતના વિવિધ 27 કામો રજૂ કરાયા હતા, જે પૈકી સમિતિએ મુલતવી રાખી અન્ય કામોને મંજૂરીની મહોર મારી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય સેવા સપ્તાહ ઉજવણીનું તારીખ 11-17 ફેબ્રુઆરી દરમિયાન આયોજન કરાયું છે. આ અંતર્ગત 14 ફેબ્રુઆરીના રોજ અઠવા ઝોનમાં સાકાર થયેલા અને સાકાર થનાર વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મેયર ડોક્ટર જગદીશ પટેલના પ્રમુખ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા. આ સમિતિમાં આજે એજન્ડા પરના કુલ 27 કામ હતા. 27 પૈકી કામ નંબર 15, કામ નંબર 22 અને કામ નંબર 25 ત્રણ કામો મુલતવી કરવામાં આવ્યા છે. કામ નંબર 27 કન્સર્ન ઇજારદારને આજે સાંભળવા માટે બોલાવ્યા હતા અને એમાં નિર્ણય લેવાનો હતો. એમાં જે ઇજારદાર હતા રાજુ એમ પરમાર, એમને બ્લેકલિસ્ટની જે દરખાસ્ત હતી તે મંજૂર કરવામાં આવી છે. એમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે અને એમનું જે તે સોસાયટીના કામ બાકી છે જેના સંદર્ભમાં આ દરખાસ્ત લાવવામાં આવી છે, એ કામ એમના ખર્ચે ને જોખમે જે તે એજન્સી પાસે કરાવીએ તેના આમના ખર્ચે, એટલે બ્લેકલિસ્ટ થયેલા ઇજારદારના ખર્ચાને જોખમે કરાવવાનું રહેશે, એ રીતનો નિર્ણય લેવામાં આવ્યો છે. એના સિવાય એક મુખ્ય કામ હતું, આજે શહેરમાં આવેલ મેનહોલ, ડ્રેનેજના મેનહોલ, જેમાં ગાઈડલાઇન પ્રમાણે આપણે માણસો ઉતારી શકતા નથી એને સાફ સફાઈ માટે, તે બાબતે એક રોબોટ ખરીદવામાં આવ્યું છે. એ રોબોટ દ્વારા એ ચેમ્બરો સાફ કરવામાં આવશે. આ જે રોબોટ છે તે દેશમાં લગભગ 12-15 જગ્યાએ અત્યારે છે, પણ ગુજરાતમાં પ્રથમ મહાનગરપાલિકા છે જે આ વસાવા જઈ રહી છે. આને લીધે ને એની એક ખાસિયત એવી છે એ રોબોટની કે એક બહુ કોમ્પેક્ટ છે, ફોર વ્હીલ પર મૂવ થાય છે અને નાનામાં નાની જગ્યા પર જ જઈ શકે છે, કારણ કે એ ફાઇબરનું બનેલું છે, એનું વેઇટ પણ ઓછું છે અને એની નાની નાની ગલીઓમાં જે મેનહોલ છે જ્યાં ભૂતકાળમાં સુએજેટિંગ મશીન ન જઈ શકતું હતું ને, માત્ર મેન પાવરથી આપણે એ કરાવવાનું હતું, પણ મેન પાવર ત્યાં હવે આ કામ ન કરી શકતા હોય આ પ્રકારનું એક રોબોટ ખરીદવામાં આવ્યું છે. એનું પરફોર્મન્સ જોયા પછી જે પ્રમાણેની શહેરમાં જરૂરત હશે તો એ પ્રમાણે એની ખરીદી કરવામાં આવશે. તો આ એક મહત્ત્વનું સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસકોનું એક પગલું છે કે એ તરફ સાફ સફાઈ તરફ એક કદમ આગળ વધી છે. વધારાના કોઈ કામ ન રહેતા સ્થાયી સમિતિની મીટિંગ પૂરી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા 11-17 ફેબ્રુઆરી દરમિયાન પંડિત દીનદયાળ ઉપાધ્યાય સેવા સપ્તાહની ઉજવણી થનાર છે. 328.51 કરોડના સાકાર થયેલા વિવિધ પ્રોજેક્ટોમાંથી અઠવા ઝોનના પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત હાથ ધરાયું હતું.